આજે સોરા યુટ્યુબ ચેનલ પરિવારમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે સ્વાલ કંપનીના સાહેબ હાજર જ છે. ઓક્ઝાલિસ પ્રોડક્ટ બાબતની ચર્ચા કરવી છે, જે સાહેબ સાથે સામેલ છે, જે વધારે વિશેષ માહિતી આપશે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું સિસોદિયા જોગીદાસ સ્વાલ કોર્પોરેશન વતી આપ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે મળ્યા છીએ ખળાધર ગામની અંદર રાજેશભાઈ વોરાના શોપ ઉપર. તો એક આપણે ગયા વર્ષે સ્વાલ કંપનીએ લોન્ચ કરેલી પ્રોડક્ટ છે ઓક્ઝાલિસ. તો ઓક્ઝાલિસ વિશે હું તમને વધારે માહિતી આપીશ. તો આપણે આ ઓક્ઝાલિસ છે જે કપાસ છે અથવા તો મગફળી છે અથવા તો બીજા કોઈ પાક છે જેની અંદર સુસિયા પ્રકારની જીવાત, મિક્સ પ્રકારની સુસિયા જીવાત માટે ઉપયોગી છે. તો ઓક્ઝાલિસ માર્કેટમાં મળતા મોલિક્યુલ કરતાં કઈ રીતે અલગ છે એ હું તમને બતાવીશ. ઓક્ઝાલિસની અંદર બે ટેકનોલોજી છે, બે કન્ટેન્ટ ભેરા કરેલા છે. જે બે કન્ટેન્ટની અંદર વાત કરીએ તો એક ફિપ્રોલિન 15% છે અને બીજું ફોલિકામિલિટ 15% છે. તો જો ફિપ્રોલિનની વાત કરીએ તો ફિપ્રોલિન થીપ્સ જેવી જીવાતને કંટ્રોલ કરે છે અને ફોલિકામિલિટની વાત કરીએ તો ફોલિકામિલિટ આપણે લીલા સુસિયા છે, સફેદ માખી છે, આવા સુસિયાને કંટ્રોલ કરે છે. જે આપણે સ્વાલ કંપનીનું વર્ષો જૂની એક પ્રોડક્ટ છે જેનો તમને વધારે પડતી માહિતી હશે. જે કપાસની અંદર આપણે વર્ષોથી આ પનામાનો ઉપયોગ કરીએ છીએ. તો પનામા માયલું એક કન્ટેનરની અંદર છે અને એ ઉપરાંત એક બીજું કન્ટેન્ટ પ્લસ કર્યું છે, જેથી કરીને ખેડૂત મિત્રોને કોઈ પણ 2 દવા કે 3 દવા મિક્સ કરવાની જરૂર નથી. એક જ દવાની અંદર તમામ પ્રકારના સુસિયાનો કંટ્રોલ કરે છે. તમામ પ્રકારના સુસિયાની અંદર વાત કરીએ તો એક તો થીપ્સ છે, જે મૂંઝવતો પ્રશ્ન છે, થીપ્સ છે, અને બીજા નંબરની અંદર ગળો છે, મચ્છી છે, સફેદ માખી છે, આવા તમામ પ્રકારના સુસિયા જીવાતનું કંટ્રોલ કરે છે. અને જેથી કરીને આ પ્રોડક્ટ વાપરીએ તો કોઈ પણ 2-4 મોલિક્યુલ ભેરા નથી કરવા પડતા અને સરેરાશ ખેડૂતનું કોસ્ટિંગ ઓછું આવે છે. તો અત્યારે વાત કરીએ તો મોનો એસી ફેક્ટ જનરલી ભેરું કરતા હોય અને એની અંદર જો થીપ્સ દેખાય તો ત્રીજી પ્રોડક્ટ એડ કરતા હોય. તો હવે એવી કોઈ પણ પ્રોડક્ટ એડ કરવાની જરૂર નથી. એક જ કપાસની કે કોઈ પણ પાકની અંદર તમામ પ્રકારના સુસિયા માટે એક જ પ્રોડક્ટ આપી છે, જે છે આપણે સ્વાલ કંપનીનું ઓક્ઝાલિસ. તો તમામ ખેડૂતોને ઓક્ઝાલિસ વાપરવા હું નમ્ર અપીલ કરું છું. અને આ પ્રોડક્ટનો ડોઝ છે 16 ગ્રામ 15 લીટર પર 160 ગ્રામ પર એકર, એટલે કે 10 પંપ 2.5 વીઘામાં તમે છંટકાવ કરી શકો અને સારું એવું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રોને ભલામણ છે કે આ ઓક્ઝાલિસનો તમારા ખેતરની અંદર ઉપયોગ કરો. This promise high and strong on the pillars of who we are. Swal is trustworthy. We are preferred by all, reliable always, bringing a storied legacy to the fields. To be the name the farming community believes in, upholding this trust for generations to come. We are future ready. We are agile and fast, transforming for customer delight. To make digital farming solutions accessible, to take Indian agriculture to the next level. We are holistic. We promote wholesome farming, offering services and solutions that go beyond the conventional, providing an efficient range of crop solutions to nurture healthy farming practices. Our customers are the center of our universe. We do what we do for them to make our farmers capable, to bring welfare to our channel partners. And that's who we are, what we do, creating a difference for the community and the planet. We are the all-new Swal.